नमस्कार विद्यार्थी मित्रों, आज धोरण 8 गणित ની અંદર ચેપ્ટર નંબર 2 એક ચલ સુરેખ સમીકરણ ની અંદર ક્વેશ્ચન નંબર 7 નીચેના સમીકરણના ઉકેલ શોધો એના વિશે આપણે ચર્ચા કરવાની છે. એમાં પહેલું સમીકરણ આપેલું છે કે 1 ના છેદમાં 3 ગુણ્યા 2x - 1 - 1 ના છેદમાં 4 2x + 1 બરાબર 1 / 12 ગુણ્યા 2x 2 माइनस एक्स. आउं समीकरण आपेलू छे तो सौ प्रथम आपणे शुं करवुं पड़े, तो सौ प्रथम जे छे ए आपणे बन्ने बाजु केटला वडे गुणाकार करशुं, तो के 12 वडे गुणाकार करशुं. केटला वडे करशुं? 12 वडे. बराबर छे? तो के जो एक आ पद ने 12 वडे गुणवानुं, आ पद ने 12 वडे गुणवानुं अने आ पद ने 12 वडे गुणवानुं, तो आपणे 3 ने 3 एटले के बन्ने बाजु बार वडे गुणता. हवे तमारा मनमां पेलो प्रश्न एवो थाय के सर आपणे 12 वडे शुं काम गुणीए छीए, तो के 12 वडे गुणवानुं कारण ए के आपणे दरेकनी अंदरनो ज्यारे छेद दूर करवो होय तो तमे 3 4 ने 12 आ 3 ने 3 नो लसा लियो तो ए लसा केटलो मळशे तमने? तो के 12 मळे. केटलो मळे? लसा 12. हवे जो आनो लसा जे छे तमने 12 मळे छे, एटला माटे आपणे शुं करीए छीए तो के बन्ने बाजु 12 वडे गुणीए छीए. बराबर छे? तो बन्ने बाजु 12 वडे गुणो एटले शुं थाय? तो के एक नवो पद आवुं मळे, 12 गुणिया 1 ना छेदमां 3 2x - 1 - 1 ના છેદમાં 4 2x. જો અહીંયા માઇનસ છે તો આને 12 વડે ગુણવાનું, તો ગુણ્યા 12 2x + 1 બરાબર 12 ગુણ્યા 1 ના છેદમાં 12 ગુણ્યા 2 માઇનસ x થઈ ગયું. હવે જો અહીંયા 12 12 ઉડી ગયા, 4 તેરી 12 અને 3 ચોકુ બર ઉડી ગયા, તો તમારી પાસે વધ્યું શું? તો કે અહીંયા 4, તો કે 4 ગુણ્યા 2x - 1 - 3 ગુણ્યા 2x + 1 બરાબર 2 માઇનસ એક્સ. અહીંયા સુધી ક્લિયર? હવે ત્યાર પછી તો કે 4 નો ગુણાકાર 2x - 1 સાથે અને 3 નો ગુણાકાર 2x + 1 સાથે કરો, ચાલો શું થાય જોવો. જોઈ તો કે 4 2 8, તો કે 8x - 4 એક 4, 3 2 6, તો કે - 6x + - - 3 એક 3 બરાબર 2 - x એમનેમ થઈ ગયો. હવે ત્યાર પછી સજાતીય સજાતીય પદો વચ્ચે સરવાળા બાદબાકી કરો જોઈએ, તો શું થાય? તો કે 8x - 6x - 4 - 3 બરાબર 2 - x થઈ ગયો. ચાલો 8 માંથી 6 જાય તો 2 - - + તો 4 ને 3 7 મોટા પદની નિશાની બરાબર 2 - x. અહીંયા સુધી ક્લિયર? સમજાણું? સોરી, અહીંયા કેટલા આવશે આપણે? 7 આવે ને. હવે આ 7 બરાબરની આ તરફ જાય તો માઇનસ છે તો પ્લસ, અને આ x માઇનસ છે બરાબરની આ બાજુ આવે તો પ્લસ, તો શું થઈ જાય? તો કે 2x + x બરાબર 2 + 7 એટલે કે 2 વત્તા 7. હવે 2 ને 1 3x બરાબર 7 ને 2 9. હવે જો આ 3 બરાબરની બીજી તરફ જાય તો x બરાબર 9 ના છેદમાં 3. હવે 9 ભાગ્યા 3 કરો તો 3 તેરી 9, 3 3 ઉડી ગયા, તો વધ્યું શું? તો કે x બરાબર 3. આ શું આવી ગયો? જવાબ. ખબર પડી? એ જ રીતે બીજો દાખલો જોવો જોઈએ શું આપેલું છે. તો કે x ના છેદમાં 2 + x + 2 ના છેદમાં 3 + x - 1 ના છેદમાં 4 બરાબર x, આવું આપેલું છે. હવે તમે શું કરશો? શું કરશો ખબર છે તમને? તો હવે આ 3 3 નો તમે લસા લ્યો, તો આ 3 3 નો લસા આવશે 12. કેટલો આવશે? 12. તો જો લસા 12 આવે તો તમારે શું કરવાનું? શું કરવાનું? બરાબર છે? તો બંને બાજુ 12 વડે ગુણવાના. બંને બાજુ શું કરવાનું? 12 વડે ગુણવાના. તો આપણે આખા પદને શું કહીશું? બંને બાજુ
बार वडे गुणता बराबर छे। चलो लसा जे छे ई तमे तमारी जाते लई लेजो बराबर छे। तो चलो गुणाकार कर हवे आपणे बन्ने तरफ बराबर आ तरफ अने बराबर ने आ तरफ बार वडे गुणाकार करिए तो के बार गुणिया एक्स ना छेद मां बे प्लस बार गुणिया एक्स प्लस बे छेद मां त्रण प्लस बार गुणिया एक्स माइनस एक छेद मां चार बराबर शू छे तो के बराबर बार गुणिया एक्स। अहीं सुधी क्लियर थई गयुं। हवे चलो अंश ने छेद उड़ता होय तो उड़ाड़िए। जुओ बे छ बार त्रण चोकु बार चार तेरी बार तो वैध्यू शू नव पदा कंक मे तो छ गुणिया एक्स प्लस चार गुणिया एक्स प्लस टू प्लस त्रण गुणिया शू थाय त्रण गुणिया एक्स माइनस वन बराबर बार एक्स। बार गुणिया एक्स एटले बार एक्स थई गयुं। चलो हवे आ दरेक नो गुणाकार करो। चलो जो जोई शू मळे छ गुणिया एक्स एटले छ एक्स प्लस चार एका चार चार दू आठ प्लस त्रण एका त्रण एक्स। हवे त्रण एका त्रण प्लस माइनस माइनस तो माइनस त्रण बराबर बार एक्स। हवे सजातीय सजातीय पदों वच्चे तमारे शू करवानुं छे तो के सरवाळा ने बादबाकी। शू करवानुं छे सरवाळा ने बादबाकी। तो चलो सजातीय पदों वच्चे सरवाळा बादबाकी करिए तो शू थाय तो के जो छ ने चार दस दस वत्ता त्रण एटले तेर तेथी तेर एक्स। हवे आठ अने आ माइनस त्रण तो प्लस माइनस माइनस आठ मांथी त्रण जाय तो केटला वधशे पांच पण ए पांच केवा वधे प्लस। शू काम तो के मोटा पदनी निशानी बराबर बार एक्स। क्लियर अहींया सुधी। હવે આ પાંચ બરાબર ની બીજી તરફ જાય અને બાર બરાબર ની આ તરફ આવે તો પ્લસ છે તો માઇનસ અને આ પ્લસ છે તો માઇનસ તેથી તેર એક્સ માઇનસ બાર એક્સ બરાબર માઇનસ પાંચ થઈ ગયો। તેર માંથી બાર જાય તો એક્સ તો કે એક્સ બરાબર માઇનસ પાંચ આ મળી ગયો તમને જવાબ। અહીંયા સુધી ક્લિયર થયું। એ જ રીતે ત્રીજો દાખલો એ જ રીતે ત્રીજો દાખલો એક્સ માઇનસ ટુ છેદમાં બે બરાબર એક્સ માઇનસ પાંચ છેદમાં નવ પ્લસ પાંચ એક્સ માઇનસ પાંચ છેદમાં છ। હવે તમે શું કરશો શું કરશો તો તમારા મનમાં ત્યાં લગી એવું થતું હતું કે સર તમે એવું કહેતા હતા ને કે જેટલો લસા લઈએ એટલું બે બાજુ ગુણવાનું તો આમાં જે છે આપણે કંઈક નવું કરીએ। શું કામ તો કે આપણી પાસે માત્ર કેટલા પદ છે તો કે ત્રણ પદ છે ને ત્રણ પદ બરાબર છે। જો આ ત્રણ પદ છે તો હવે તમે શું કરશો તો કે નવ અને છ નો તમે લસા લ્યો તો નવ અને છ નો લસા કેટલો આવશે તો આ નવ અને છ નો લસા લ્યો કે બે નવ અને છ ત્રણેય નો લસા લ્યો તો લસા કેટલો આવશે તો કે લસા આવશે અઢાર। કેટલો આવે અઢાર બરાબર છે। તો બંને બાજુ અઢાર વડે ગુણતા બંને બાજુ શું કરશો અઢાર વડે ગુણાકાર કરશું તો શું થાય જોવો જોઈ અઢાર ગુણ્યા એક્સ માઇનસ બે છેદમાં બે બરાબર અઢાર ગુણ્યા એક્સ માઇનસ પાંચ છેદમાં નવ પ્લસ અઢાર ગુણ્યા પાંચ એક્સ માઇનસ પાંચ છેદમાં છ। કયું આવું હવે જો અંશ અને છેદ ઉડાડો દરેકના તો કે છ તેરી અઢાર નવ દો અઢાર બે નવા અઢાર થઈ ગયું। ચાલો હવે લખીએ પાછું તો કે નવ ગુણ્યા એક્સ માઇનસ બે બરાબર બે ગુણ્યા એક્સ માઇનસ પાંચ પ્લસ અહીંયા કેટલા છે ત્રણ તો કે ત્રણ ગુણ્યા પાંચ એક્સ માઇનસ પાંચ। અહીંયા સુધી ક્લિયર થયું સમજાણું। તો હવે આનો ગુણાકાર આની સાથે બેનો ગુણાકાર આખા પદ સાથે અને ત્રણનો ગુણાકાર આ પદ સાથે કરીએ તો શું થાય જો નવ એકા નવ
एक्स नौ दो अठार तो के माइनस अठार बराबर छे। त्यार पछी बे गुणिया एक्स एटले टू एक्स, पांच दूने दस तो माइनस दस, पांच तेरी पंदर तो प्लस पंदर एक्स, अने पांच तेरी पंदर माइनस प्लस माइनस तो माइनस पंदर थई गयु। હવે સજાતીય સજાતીય પદો વચ્ચે સરવાળા બાદ બાકી તો નવ એક્સ ના નવ એક્સ માઇનસ અઢાર ના અઢાર બરાબર બે એક્સ વત્તા પંદર એક્સ તો પંદર ને બે સત્તર તો સત્તર એક્સ, હવે માઇનસ માઇનસ પ્લસ પંદર ને દસ પાંત્રીસ મોટા પદની નિશાની તો માઇનસ પાંત્રીસ થઈ ગયું। હવે સત્તર એક્સ આ બાજુ આવે ને માઇનસ અઢાર બરાબર ની બીજી તરફ જાય તો માઇનસ થાય તો શું થઈ જાય પ્લસ, તો શું થાય તો કે નવ એક્સ માઇનસ સત્તર એક્સ બરાબર માઇનસ પાંત્રીસ પ્લસ અઢાર થઈ ગયું। ચાલો સત્તર માંથી નવ જાય તો કેટલા વધશે ગણો જોઈ, આઠ એક્સ, કેટલા વધે આઠ એક્સ, પણ કેવા આવશે મોટા પદની નિશાની બરાબર છે, તો પાંત્રીસ અને અઢાર તો કે માઇનસ પાંત્રીસ પ્લસ અઢાર તો કે માઇનસ પ્લસ માઇનસ પાંત્રીસ માંથી અઢાર જાય તો કેટલા વધશે પાંત્રીસ માંથી અઢાર જાય તો, ચાલો કોણ કહેશે પાંત્રીસ માંથી અઢાર જાય તો કેટલા વધે ઝડપથી કયો, ચૌદ પંદર કેટલા વધશે સત્તર, કેટલા વધે સોરી પંદર દસ ને પંદર પચીસ બરાબર છે, પચીસ માંથી અઢાર જાય તો કેટલા વધે તો કે અઢાર ને છ ચોવીસ ને એક પચીસ તો કે સાત, તો કે માઇનસ સાત મોટા પદની નિશાની થઈ ગયું। હવે આઠ ને બરાબર ની બીજી તરફ લઈ જાય તો ગુણાકાર છે તો ભાગાકાર, તેથી એક્સ બરાબર સાત ના છેદમાં આઠ, અહીંયા સુધી ક્લિયર ખબર પડી, હજી એકવાર જોઈએ બંને બાજુ અઢાર વડે ગુણતા શું થાય તો કે અઢાર ગુણ્યા એક્સ માઇનસ બે ના છેદમાં બે બરાબર અઢાર ગુણ્યા એક્સ માઇનસ પાંચ છેદમાં નવ પ્લસ અઢાર ગુણ્યા પાંચ એક્સ માઇનસ પાંચ છેદમાં છ। હવે તો કે નવ ગુણ્યા એક્સ માઇનસ બે શું કામ, તો કે અઢાર ભાંગ્યા બે કર્યા એટલે બે નવા અઢાર, પછી નવ દુ અઢાર છ તેરી અઢાર અંશ ને છેદ ઉડાડ્યા તો હવે આપણી પાસે શું વધે છે અહીંયા તો કે નવ ગુણ્યા એક્સ માઇનસ બે, બે ગુણ્યા એક્સ માઇનસ પાંચ અને ત્રણ ગુણ્યા એક્સ માઇનસ પાંચ થઈ ગયું। હવે આ દરેકને ગુણાકાર કરવાના તો કે નવ એકા નવ એક્સ, નવ દો અઢાર, બે એકા બે એક્સ, બે પંચા દસ તો કે માઇનસ દસ પ્લસ પાંચ તેરી પંદર એક્સ અને પાંચ તેરી પંદર પણ પ્લસ માઇનસ માઇનસ, અહીં સુધી ક્લિયર। હવે સજાતીય પદો વચ્ચે સરવાળા બાદ બાકી તો નવ એક્સ નવ એક્સ માઇનસ અઢાર બરાબર ટુ એક્સ માઇનસ દસ પ્લસ પાંચ પંદર એક્સ માઇનસ પંદર એટલે કે ટુ એક્સ પ્લસ પંદર એક્સ એટલે સત્તર એક્સ અને માઇનસ માઇનસ પ્લસ પંદર ને દસ પચીસ, નવ એક્સ માઇનસ સત્તર એક્સ તો આ બંનેમાં શું થાય તો કે બરાબરની બીજી તરફ જાય તો પ્લસ છે તો માઇનસ અને આ બરાબરની બીજી તરફ આવે તો માઇનસ છે તો પ્લસ, તો કે નવ માઇનસ સત્તર એક્સ એટલે કે માઇનસ આઠ એક્સ અને માઇનસ પચીસ પ્લસ અઢાર પ્લસ માઇનસ માઇનસ મોટા પદની નિશાની પચીસ માંથી અઢાર જાય તો સાત, તો આઠ બરાબર ની બીજી તરફ જાય તો ગુણાકાર છે તો ભાંગાકાર એટલે એક્સ બરાબર સાત ના છેદમાં આઠ અને માઇનસ માઇનસ પ્લસ, અહીંયા સુધી ક્લિયર। હવે ત્યારબાદ એના પછીનો ચોથો દાખલો જે છે એની અંદર જોવો તો કે એક્સ માઇનસ બે ના છેદમાં ચાર પ્લસ ટુ એક્સ માઇનસ એક ના છેદમાં ચાર બરાબર એક્સ માઇનસ એક ના છેદમાં બે, તો આ દાખલો પણ તમારે આજના હોમવર્કની અંદર કરવાનો છે, શેમાં કરવાનો છે હોમવર્કમાં બરાબર છે, અને એ દાખલો જે રીતે તમે આગળ કર્યો હતો એટલે કે આગળના આપણે ત્રણ દાખલા કર્યા તો કે આની અંદર તમે શું કરશો તો કે આ ત્રણે ત્રણનો લસા લેશો ને લસા કેટલો મળશે ત્રણેયનો તો કે ચાર, અને બંને બાજુ જે છે એ તમારે કેટલા વડે ગુણાકાર કરવાનો તો કે ચાર વડે ગુણાકાર કરવાનો બરાબર છે, અથવા જો ગુણાકાર ન કરો તો તમને ટૂંકી રીત આપું તો શું કરશો તો કે આ બંને જે છે એ કેવા છે તો કે સરખા છેદવાળા છે, કેવા છે સરખા છેદવાળા, અને સરખા છેદવાળા હોય તો એના માટે તમારે કંઈ કરવું પડે નહીં બરાબર છે, અને કાંઈ પણ ન કરો તો પણ થઈ જાય શું કામ તો કે આ ચારે ચારનું શું કરવાનું સરવાળા બાદ બાકી, અને ચારે ચારના સરવાળા બાદ બાકી કરી લ્યો એટલે તમને જે તમારો જવાબ છે એ મળી જશે, અને આ દાખલાનો જવાબ જે છે એ તમને અંતે કેટલો મળશે તો કે એક મળશે, કેટલો મળશે એક બરાબર છે, તો તમારે આનો એક જવાબ જે છે એ લઈ આવવાનો
છે, પણ એ કેવો આવશે તો કે માઇનસ. અહીંયા સુધી ક્લિયર? તો આજના હોમવર્ક માટે એક દાખલો પ્લસ આજે કરાવેલા જે ત્રણે ત્રણ દાખલા છે એ તમારે પ્રેક્ટિસની અંદર ચારે ચાર દાખલા બે વાર લખવાના છે. કેટલી વાર લખવાના છે? બે વાર. અને આવતીકાલે આપણે એના પછી ક્વેશ્ચન નંબર 8 કૂટ પ્રશ્નો ઉકેલવાના છે. શું ઉકેલવાનું છે? આ કૂટ પ્રશ્નો. તો આ કૂટ પ્રશ્નો જે છે આપણે આવતીકાલે વિગતવાર ઉકેલ મેળવશું, બરાબર છે? તો એ પહેલા તમારે સમીકરણ બનાવતા શીખવું પડશે. આગળ જે કઈ સમીકરણ બનાવ્યા હતા એ ધ્યાનપૂર્ણ તમારે શીખવાના છે, બરાબર છે? તો આજ માટે અહીંયા સુધી રાખીએ. ધન્યવાદ.